तो सायलामां सुजलाम सुफलाम जल अभियानना छठा चरणनो प्रारंभ करवामां आव्यो। केन्द्रीय राज्यमंत्री महेन्द्र मुंजपरा, नायब मुख्य दंडक जगदीश मकवाणा द्वारा अभियाननी शुरूआत कराई, जेमां अन्य तालुकाना धारासभ्योनी गेरहाजरी जोवा मळी। महत्वनुं छे कि आ अभियानथी चेकडेम, खेततलावडी निर्माणना कामो, नवा चेकडेम, वन तळाव, कांसनी साफ सफाई जेवा कामो करवामां आवी रह्या छे। सरकार द्वारा समग्र राज्यना 33 जिल्लाओमां सुजलाम सुफलाम जल अभियाननो छठो तबक्कानो शुभारंभ सुरेन्द्रनगर जिल्लाना सायला खातेथी केन्द्रीय मंत्री डॉक्टर महेन्द्रभाई मुंजपरा साहेबनी उपस्थितिमां एमना करकमलो थकी थयो छे। समग्र जिल्लाना जे तळाव खाली हशे तमाम तळाव आगळ मांगरोळमां धारासभ्य भगवानजी करगठियाना कार्यालयनुं उद्घाटन करवामां आव्युं। जो कि कृषिमंत्री राघवजी पटेले भांगरो वाट्यो अने देवा मालमनुं कार्यालयनुं उद्घाटन कर्युं होवानुं उच्चारण कर्युं। बीजी तरफ धारासभ्य कार्यालयना उद्घाटनमां सांसदनी गेरहाजरी जोवा मळता अनेक तर्क वितर्ક શરૂ થયા હતા। પાકિસ્તાનના ભારતીય જનતા પાર્ટીના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી દેવાભાઈ માલમે ભાંગરો ખાતે પોતાના કાર્યાલયનો શુભારંભ મારા હસ્તે કરાવ્યો છે। સબ્બાની તળેટીમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે છેલ્લો દિવસ છે। 6 દિવસથી શરૂ સુધી યોજનારા મહોત્સવમાં લોકોની સંખ્યા શ્રદ્ધાળુઓ परिक्रमानो मोटी संख्या में लाभ लीधो। 5 दिवस में 3,20,000 થી વધુ શ્રદ્ધાળુઓ परिक्रमा करी। आज છેલ્લા દિવસે ગબ્બર તળેટીમાં મંદિરના વહીવટી द्वारा पूजा आरती પણ કરવામાં આવી। મોટી સંખ્યામાં શિક્ષણ સંસ્થાના વિદ્યાર્થીઓ પણ આજે પરિક્રમા મહોત્સવમાં જોડાયા। आज સાંજે આ પરિક્રમા મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવશે। મહોત્સવની વિધિગત પૂર્ણાહુતિ થયા બાદ પણ યાત્રિકો ગબ્બરની પરિક્રમા માટે જઈ શકશે। 12 તારીખથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો શુભારંભ થયો હતો અને ગત 5 દિવસોમાં જે પુષ્કળ પ્રમાણમાં ભક્તોએ પરિક્રમા કરીને જે એમની ભક્તિ બતાવી છે તેનાથી અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવ કરીએ છીએ અને તેને જ આગળ વધારતા 5 દિવસની જગ્યાએ આને વધારીને 6 દિવસ કરવાનો જે સરકારશ્રીનો નિર્ણય હતો તે નિર્ણય આજે પણ લોકો અવિરત પ્રવાહમાં અહીંયા આવી શકે છે। હજુ પણ શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં જેટલી પણ વ્યવસ્થાઓ વહીવટીતંત્ર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી એ સંપૂર્ણ રીતે ચાલુ છે। અમદાવાદના પૌરાણિક ચકુડિયા મહાદેવ મંદિરમાં શિવરાત્રી પર્વની તૈયારીઓની આખરી ઓપ આપવામાં આવ્યો છે। મહાશિવરાત્રીને લઈને વિશેષ ડેકોરેશન કરવામાં આવ્યું। શિવરાત્રી સવારે 4:30 વાગે ભગવાનની મંગળ આરતી થશે, ત્યારબાદ ભોળાનાથને સવા મણ દૂધની અભિષેક કરવામાં આવશે। ભક્તોના દર્શન માટે ખાસ બરફના અમરનાથ બનાવવામાં આવશે। આ માટે 125 કિલો બરફનો ઉપયોગ થશે। આખો દિવસ અખંડ ધૂનનું પણ આયોજન થશે। શિવરાત્રીને લઈ જેતપુર ધોરાજી એસટી વિભાગે એક્સ્ટ્રા બસ દોડાવવાનો નિર્ણય કર્યો। ધોરાજી એસટી વિભાગે 16 એક્સ્ટ્રા બસ તેમજ જેતપુર એસટી બસ વિભાગે 18 એક્સ્ટ્રા બસ મૂકવાનો નિર્ણય કર્યો। રવિવાર સુધી તમામ રૂટ ઉપર મુસાફરોની સુવિધાને લઈ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે। વડોદરા અમદાવાદ ભાવનગર જામનગર અમરેલી રાજકોટ વેરાવળ સહિતના રૂટ પર બસો દોડાવવામાં આવશે।